हेलो फ्रेंड्स, આજે આપણે આલુ પરાઠાને અલગ રીતે બનાવીને બતાવીશું જે ખાવામાં ઘણા ટેસ્ટી લાગે છે। તો મિત્રો, આ પરાઠા જરૂર બનાવીને જોશો। સૌપ્રથમ કઢાઈમાં તેલ ગરમ થયા બાદ 1 ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન હિંગ અને 2 ઝીણી સમારેલી ડુંગળી નાખીને આ ડુંગળીને ગોલ્ડન બ્રાઉન થવા દઈશું। હવે એમાં 1/2 ટીસ્પૂન હળદર અને 2 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ નાખીને સાતળી લઈશું। ત્યારબાદ એમાં 5 થી 6 બાફેલા અને મેશ કરેલા બટાકા નાખીને મિક્સ કરી લઈશું। હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક લીંબુનો રસ અને 1 ટીસ્પૂન ખાંડ નાખીને હલાવી લઈશું। एक થી 1.5 ટીસ્પૂન કસૂરી મેથી નાખીને એને પણ મિક્સ કરી લઈશું। કસૂરી મેથી નાખવાથી આલુ પરાઠાનો ટેસ્ટ ઘણો અલગ આવશે। પરાઠાનું સ્ટફિંગ બનાવીને હવે તૈયાર છે। હવે આપણે રોટલી માટે બનાવીએ છીએ એ પ્રમાણે લોટ બાંધી લઈશું। હવે આ લોટમાંથી એક લુઓ તૈયાર કરીશું। આ લુવાને ઘઉંનો સૂકો લોટ લગાવીને નાની પૂરી જેવું બનાવી લઈશું। હવે એમાં બટાકાનું સ્ટફિંગ ભરીને ચારે બાજુથી બંધ કરી લઈશું। ફરીથી એને ઘઉંનો સૂકો લોટ લગાવીને હલકા હાથે પરાઠો વણી લઈશું। ગરમ થયેલા તવા ઉપર પરાઠાને શેકવા માટે મૂકીશું। નીચેની બાજુ શેકાઈ ગયા બાદ પલટાવી દઈશું। હવે એને ઉપરથી ઘી લગાવીશું। નીચેની બાજુ પલટાવીને એને પણ ઘી લગાવીશું। પરાઠાને બંને બાજુથી સારી રીતે શેકી લઈશું। નાસ્તા માટે ગરમા ગરમ આલુ પરાઠા ખાવા માટે તૈયાર છે। આ પરાઠા અથાણા અથવા દહીં સાથે સર્વ કરીશું।